Let's start second lecture of the language of chemistry. कल आपने जो तो 1 to 20 सुधी ना elements, atomic number up to 1 to 20, so 20 and its electronic configuration as well as valency. अभी जो ये है, all metals as well as hydrogen has positive valency. बद्दी metal है positive valency पर, अने non metal है negative valency पर. बद्दी non metal है negative valency पर. एनी मॉलिक्यूलर कंपाउंड अथवा एक कंपाउंड छे, एक कंपाउंड छे, हमेशा एक कंपाउंड छे, ए पॉजिटिव चार्ज अने नेगेटिव चार्ज थी बनेलो होय, समझ में? तो टोटल पॉजिटिव चार्ज इक्वल टू टोटल नेगेटिव चार्ज तो देन कंपाउंड इज इलेक्ट्रिकली न्यूट्रल, समझ में? फॉर एग्जांपल Na प्लस अने Cl माइनस वन, तो पॉजिटिव कितना छे? वन. एक कई ना हो तो प्लस वन अपने कशु ना लखी कई ना हो तो वन गणे अने आउ लखी ने मतलब वन गणे पण आउ होय जेम के Mg प्लस टू होय तो आ टू चार्ज छे समझ में तो पॉजिटिव चार्ज कितलो प्लस वन नेगेटिव चार्ज कितलो माइनस वन टोटल पॉजिटिव चार्ज इक्वल टू टोटल नेगेटिव चार्ज छे हाँ प्लस वन इक्वल टू प्लस वन अने माइनस वन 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 छे ने तो प्लस वन माइनस वन कैंसल है ऊपर कई चार्ज नहीं तो कोई पण जे कंपाउंड छे एनी ऊपर कोई या चार्ज आपने लगता नहीं इलेक्ट्रिकली न्यूट्रल हो फॉर एग्जांपल मैग्नीशियम छे मैग्नीशियम प्लस टू छे अने सीएल माइनस छे हमेशा एक कंपाउंड लखे एमा आगर पॉजिटिव चार्ज हो पाछळ नेगेटिव चार्ज हो समझ में आगर पॉजिटिव चार्ज हो पाछळ नेगेटिव चार्ज हो तो पॉजिटिव चार्ज कितलो छे प्लस टू यानी टू छे एंड नेगेटिव चार्ज वन छे ओके वन छे तो जितलो पॉजिटिव छे उतलो नेगेटिव चार्ज छे नथी जितलो पॉजिटिव छे उतलो नेगेटिव चार्ज नथी पॉजिटिव चार्ज तो टू छे एंड नेगेटिव चार्ज तो वन छे तो हजी पण અહીંયા બીજો વન હોવા જોઈએ તો પ્લસ 2 માઈનસ 2 થાય એટલે કે એક મેગ્નેશિયમ સાથે બે ક્લોરીન એ જોડાવા જોઈએ તો આપણે દર વખતે શું કરીએ છે Na symbolize मतलब Na neutral करवा माटे R2 यहाँ लीजिए R1 यहाँ लीजिए इतने के MgCl2 will be the name of the compound crisscross करवाना समझ में एक magnesium बै क्लोरीन साथे जोड़ा है लेकिन magnesium की valency plus two एक क्लोरीन की minus one नीचे क्लोरीन की minus one इतने के total minus two and plus two is electrically neutral and form MgCl2 is a compound तो दरेक वक्त ये अपने वैलेंसी ने याद करवी केम इम्पोर्टेंट है व्हाई केम जबकि एल्युमिनियम की वैलेंसी प्लस 3 है ओके अने नाइट्रेट की वैलेंसी माइनस 1 है तो अपने वैलेंसी खबर हो तो तुम एल्युमिनियम नाइट्रेट એવું લખી શકો પણ વેલેન્સી નથી ખબર તો કેવી રીતે લખો સો ઇટ ઇઝ કમ્પલ્સરી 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 ઇટ્સ અ એબીસીડી ઓફ કેમિસ્ટ્રી એલ્યુમિનિયમ વેલેન્સી પ્લસ 3 હોય नाइट्रेट की वैलेंसी माइनस थ्री हो तो क्रिस क्रॉस करवानो हो आवा नहीं आवे એટલે કે એલ્યુમિનિયમ 1 1 આપણે લખતા નથી અને નાઇટ્રેટ એટલે કે NO3 અને થ્રાઇસ ના સમજમાં આ 3 અહીંયા જાય અને આ 1 અહીં આવે પણ આખા ને બંને ને આ બંને ને 3 લાગે એટલે કે આને બ્રેકેટ માં લખવાનો હોય અને કહેવાય એલ્યુમિનિયમ નાઇટ્રેટ સમજમાં तो अपने हम कहें कि ऑल मेटल्स आर पॉजिटिव बधा मेटल ने पॉजिटिव वैलेंसेस हो बधी मेटल ने नेगेटिव वैलेंसेस हो यानी जे कंपाउंड छे एनी टोटल पॉजिटिव वैलेंसी ने टोटल नेगेटिव वैलेंसी जो सरखी हो तो एनी पर कोई चार्ज ना हो तो इलेक्ट्रिकली न्यूट्रल થઈ જાય ओके હવે 10th માં તમે ભણશો વેરિયેબલ વેલેન્સી ની વાત કરીએ वेरिएबल वैलेंसी वेरिएबल वैलेंसी जिनकी कोई कोई मेटल्स छे वेरिएबल वैलेंसी कौन ही होए खाली ने खाली मेटल्स नहीं होए तो जनरली सो होए जिनके सोडियम छे 11 सोडियम का नंबर 11 छे 2 8 અને 1 તો એ શું કરશે આઉટર મોસ્ટ ઓર્બિટનો એક ઇલેક્ટ્રોન ડોનેટ કરી દે અને જેટલા ડોનેટ કરે એટલા Na+1 બનાવે
एनए प्लस वन बना रहे, समझ में एनए प्लस वन बना रहे। तो दिस इज अ सिंपल रूल दैट द इलेक्ट्रॉन कैन बी डोनेट और एक्सेप्ट इन आउटर मोस्ट ऑर्बिट ओनली। જે બહારની ઓર્બિટ છે ને એમાંથી જે ઇલેક્ટ્રોન આપી દે અથવા તો એમાં જ ઇલેક્ટ્રોન એડ થાય જો લે તો, રાઈટ? જે ફોર એક્ઝામ્પલ એલ્યુમિનિયમ નંબર 13 283, તો એ શું કરશે? 3 ઇલેક્ટ્રોન આપી દેશે અને આપે તો પ્લસ 3 બનાવે, એલ્યુમિનિયમની વેલેન્સી પ્લસ 3 છે, ઓકે? વી નો ધેટ એલ્યુમિનિયમ નંબર 13। ઓર વી ડિસ્કસ કરીએ વેરિયેબલ વેલેન્સીસ ની। વેરિયેબલ વેલેન્સી जिन्हें ट्रांजिशनल मेटल भी कहवा, शू कहवा? ट्रांजिशनल मेटल्स। तो ये शू करे? कई रूल बोल कोई फॉलो ना करे। जिम के आयरन छे, आयरन ना नंबर 26 छे, 24 छे, नहीं खबर है, यानी कि कारण के तुम्हारे कोर्स में नहीं आया। पर आयरन ने क्या वेरिएबल बैलेंसी छे? सपोज एने गोठवता गोठवता एक्चुअली शू हो? આ ઓર્બિટ આખી ભરાય, પછી આખી ભરાય, પછીની આખી ભરાય, અને પછીની આખી ભરાવી જોઈએ, અને પછીની આખી ભરાય। સપોઝ આ નથી ખબર કે આયરનની જે પણ નંબર હોય 288 પણ 6 તો પૂરી ભરાયેલી નથી, અને પૂરી ભરાયા સિવાય જ એની પછીની ઓર્બિટ ભરાવા લાગે, સમજમાં? તો આઉટર મોસ્ટ ઓર્બિટ તો ઇનકમ્પ્લીટ હોય, પણ એની આગળની ઓર્બિટ પણ ઇનકમ્પ્લીટ હોય, સેમાં ટ્રાન્ઝિશનલ એલિમેન્ટ્સમાં, ટ્રાન્ઝિશનલ મેટલ્સમાં। તો આયરન શું કરશે? આઉટર મોસ્ટ ઓર્બિટમાંથી બે ઇલેક્ટ્રોન આપી દે એટલે એફિટ પ્લસ 2 પણ બનાવે, પણ આઉટર મોસ્ટ ઓર્બિટમાંથી બે આપે અને એની અંદરની ઓર્બિટમાંથી પણ એક આપી દે કદાચ, તો એફઈ પ્લસ 3 બનાવે, બે અને આમાંથી 1। કેવી રીતે આપ્યું? દેટ ઇઝ નોટ ઇન યોર કોર્સ, ઇવન નોટ ઇન અ 10th, આ 11th 12th માં આવશે અથવા તો કોલેજ માં આવશે તમારે। કેમ વેરિયેબલ બેલેન્સીસ બનાવે છે? કેમ? તો ખાલી રીઝન આપી દઉં કે ટ્રાન્ઝિશનલ એલિમેન્ટ્સ છે ની આઉટર મોસ્ટ ઓર્બિટ એઝ વેલ એઝ પ્રી આઉટર મોસ્ટ ઓર્બિટ આર ઇનકમ્પ્લીટ, ઓકે? તો આ પણ ઇનકમ્પ્લીટ હોય, આ પણ ઇનકમ્પ્લીટ હોય, કેમ હોય? બે તમારા કોર્સ માં નથી એટલે વેરિયેબલ બેલેન્સી બનાવે, એટલે કે એક જ મેટલ ની બે બે વેલેન્સી હોય એને વેરિયેબલ બેલેન્સીસ કહેવાય। યાદ રાખજો, વેરિયેબલ બેલેન્સી ખાલી અને ખાલી મેટલ્સ ની હોય, નોન મેટલ્સ ની ના હોય, રાઈટ? તો હવે આપણે વેરિયેબલ બેલેન્સી કોની કોની છે એના પછી પહેલા કયા કયા ટોપિક છે એ જોઈએ। હા, તો વેરિયેબલ બેલેન્સીસ ની વાત કરીએ। વેલેન્સી 1 મેટલ્સ ની, મેટલ્સ નું બોક્સ છે, મેટલ નું બોક્સ છે। તો કોની કેટલી વેલેન્સી છે આ યાદ રાખી લખવાનું છે તમારે એક સાથે। જેમ કે કોપર છે, કોપર ની વેલેન્સી પ્લસ 1 છે, કોની કોની વેલેન્સી છે? જેમ કે કોપર ની વેલેન્સી છે Cu પ્લસ 1 ભી છે અને Cu પ્લસ 2 ભી છે, 1 2, ખબર પડી? કોપર પ્લસ 1 છે, કોપર પ્લસ 2 ભી છે। સિલ્વર Ag, Ag પ્લસ 2 ભી છે અને Ag પ્લસ 2 પણ છે। યાદ રાખો 1 અને 2 કયા કયા છે? Ag પ્લસ 1, Ag પ્લસ 2 પણ છે। નંબર 3 મર્ક્યુરી, Hg મતલબ મર્ક્યુરી કહેવાય, તમારે ટેક્સ્ટ બુક માં લખવાનું છે। મર્ક્યુરી પ્લસ 1 ભી છે અને મર્ક્યુરી પ્લસ 2 પણ છે, 1 અને 2 બંને। ગોલ્ડ, ગોલ્ડ Au, Au નો મતલબ થાય ગોલ્ડ થાય, આ પ્લસ 1 ભી છે અને બોલો Au ની બીજી કઈ વેલેન્સી છે? પ્લસ 3 પણ છે, Au પ્લસ 3 છે, ખબર પડી? પ્લસ 1 પ્લસ 2 પ્લસ ગોલ્ડ પ્લસ 1 એન્ડ પ્લસ 3, આ બધા તો ખબર પડશે ને। Cu એટલે કોપર, Ag એટલે સિલ્વર, ના ખબર પડે તો તમારે લખીને પોઝ કરીને વિડીયો કરીને બરોબર નોટ્સ બનાવજો આની, ઓકે? ગોલ્ડ છે। હવે 2 વેલેન્સી કોની છે જે વેરિયેબલ વેલેન્સી હોય? લેડ, Pb એટલે લેડ, Pb પ્લસ 2 ભી છે અને Pb પ્લસ 4 પણ છે, હા। પછી ટીન, Sn એટલે ને ટીન કહેવાય, પ્લસ 2 ભી છે અને Sn પ્લસ 4 ભી છે। કોપર તો થઈ ગઈ, સિલ્વર થઈ ગઈ, મર્ક્યુરી થઈ ગઈ, આયરન, આયરન Fe, Fe અને આયરન કહેવાય, Fe પ્લસ 2 પણ છે અને Fe પ્લસ 3 પણ છે, ઓકે?
प्लेटिनस प्लेटिनस टी टी प्लस टू छे अने पी टी प्लस फोर छे भाई आ કેટલું ઇમ્પોર્ટન્ટ છે ખબર છે ખતરનાક ઇમ્પોર્ટન્ટ છે આ આના ના ના આવડે તો ટેક માં કઈ જ ના આવડે આ એબીસીડી છે ભાઈ એબીસીડી ના આવડે પણ મેં મમ્મીને તો લખતા હતા શીખવાડો ક્યાંથી આવડે તો એબીસીડી છે પહેલા આ કરવાનું છે એની હાવ રાત્રે ઊંઘમાંથી પૂછે તો પણ આવડો પડે ટી ટી પ્લેટિનસ પણ હું કરાવું છું પ્લેટિનસ પ્લેટિનિક मैंगनीज एम एन एम एन प्लस टू छे एम एन प्लस फोर पण छे मैंगनीज ओके आ टू थई गयो थ्री हाँ थ्री थई गयो हवे जेनी वेरिएबल आ वेरिएबल एनालिसिस छे हाँ वेरिएबल एनालिसिस पती गई ओके हवे जेनी वेरिएबल आ वेरिएबल एनालिसिस वेरिएबल छे અને નોન વેરીએબલ નોન વેરીએબલ નો મતલબ થાય જેની એક જ વેલેન્સી છે પ્લસ 1 વેલેન્સી પ્લસ 2 વેલેન્સી પ્લસ 3 વેલેન્સી અને પ્લસ 4 વેલેન્સી પ્લસ એક જ જેની એક જ વેલેન્સી છે સોડિયમ પોટેશિયમ લિથિયમ Li+1 અમોનિયમ NH4+1 એન્ડ હાઇડ્રોજન H+1 જેની એક જ વેલેન્સી છે જેની બે બે વેલેન્સી નથી અને કેવાય સોડિયમ પોટેશિયમ લિથિયમ અમોનિયમ અને હાઇડ્રોજન ઓકે જેની બે વેલેન્સી છે જેની જેની વેલેન્સી પ્લસ 2 છે પણ વેરીએબલ વેલેન્સી નથી જે કે મેગ્નેશિયમ ની પ્લસ 2 છે બીજી કોઈ વેલેન્સી નથી મેગ્નેશિયમ કેલ્શિયમ ની પણ પ્લસ 2 છે બેરિયમ ની પણ પ્લસ 2 છે ઝિંક ની પણ પ્લસ 2 છે ઓકે યુરેનિયમ ની પ્લસ 2 છે અને કોબાલ્ટ ની પણ પ્લસ 2 છે આ જેની વેરીએબલ વેલેન્સી નથી એલ્યુમિનિયમ ની પ્લસ 3 છે અને ક્રોમિયમ ની પ્લસ 3 છે જે વેરીએબલ વેલેન્સી નથી અને જે વેરીએબલ વેલેન્સી 4 છે એવી તો કોઈ નથી કે જે વેરીએબલ વેલેન્સી 4 છે અહીંયા આવી 1 2 3 બસ 3 મેંગેનીઝ આવી 1 2 3 4 હા એલ્યુમિનિયમ પ્લસ 3 કેવું ક્રોમિયમ બધું આવી ગયું આમાં બધું આવી ગયું એટલે આને અલગથી કરવાનું છે ખાસ તમને પૂછે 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 કે કોપર ની કઈ કઈ વેલેન્સી તો તમને એટલું ખબર હોવી જોઈએ 1 અને 2 છે પ્લેટિનમ ની કઈ કઈ વેલેન્સી તો 2 અને 4 છે ખબર પડી એ વેલેન્સી તમને ખબર હોવી જોઈએ પછી ટીન ની કઈ વેલેન્સી 2 4 છે આયર્ન ની કઈ વેલેન્સી તો 2 3 છે સમજમાં આવ્યું ગોલ્ડ ની કઈ વેલેન્સી તો 1 અને 3 છે ઓકે હવે એને કેવી રીતે બોલાય કેવી રીતે બોલાય જેની એક જ સિંગલ વેલેન્સી છે તેને આપણે મેગ્નેશિયમ કેલ્શિયમ બેરિયમ ઝિંક એવું જ બોલીએ છે પણ જેની બે બે વેલેન્સી છે એને કેવી રીતે બોલાય એ જો જેની બે વેલેન્સી છે સપોઝ અહીંયા થી લઈ લઈએ Fe+2 Fe+2 અને Fe+3 છે જેની બે બે વેલેન્સી છે તો એને કેવી રીતે બોલાય તો યાદ રાખજો આપણને ખબર હોવી જોઈએ કે Fe+2 અને +3 છે તો ઓછામાં રસ શું આપણને તો ભાઈ ઓછામાં રસ છે વધારેમાં રસ જ નથી ઓછામાં રસ અને વધારેમાં રીક આવે યાદ રહેશે ઓછામાં રસ વધારેમાં રીક એટલે આને કહેવાય ફેરસ ફેરીક એવું થાય ફેરસ એન્ડ ફેરીક समझ में जबकि तीन छे Sn प्लस टू है Sn प्लस फोर Sn तीन पर तीन क्या बोले स्टे ओछामा रस वधारे मा रीक रस ने रीक स्टे नस क्या है ये स्टे नस स्टे નિક ઇક રિક ના આવે સ્ટેનિક સમજ માં આવ્યું કોને રસ અને કોને રિક લે તો આને શું કહેવાય ઓછામાં રસ ક્યુપ્રાસ ક્યુપ્રિક આર્જેન્ટસ આર્જેન્ટિક એચજી મર્ક્યુરી તો શું કહેવાય એચજી નો લેટિન નેમ એચજી
IHG. हाँ तो कहीं कीधु खाली मर्क्यूरी बोले आर्जेंट ने एच जी से तो मर्क्यूरी बोले तो मर्क्यूरस मर्क्यूरिक ऑडस ऑरिक प्लम्बस प्लम्बिक स्टेनस स्टेनिक फेरस फेरिक प्लेटिनस प्लेटिनिक मैंगेनस मैंगेनिक याद रहू ओके હવે છે નેગેટિવ વેલેન્સી ચાર્ટ વેરી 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 ઇમ્પોર્ટન્ટ કે વી ગેટ ઇસ આપને સમજાયો કે નેગેટિવ વેલેન્સી ભી સમજાઈ દીધી કે બાકી હતું આપકો ચાર્ટ પછી પાછળ લખવાનું એક સાથે છે હા આ લખવાનું હતું ભાઈ આ લખવાનું હતું કમ્પલસરી તમારા જે ટેક્સ્ટબુક હોય એની પાછળ અથવા નોટબુક ની આ પાછળ વેરી ઇમ્પોર્ટન્ટ પછી એવું ના કે તમે 10th સ્ટાન્ડર્ડ માં આઈ નામ બેસશે મેં કઈ ખબર પડતી નથી 10th માં 10th માં બધા જ પેજ ઉપર ઓછા ઓછા 10 10 ઇક્વેશન છે હવે ઇક્વેશન માટે પેલા ફોર્મ્યુલા આવડતા હોવો જોઈએ જાતે લખતા અને ક્યારે આવડે જ્યારે તમને વેલેન્સી આવડે ત્યારે ઓકે જોઈએ આગળ નેગેટિવ વેલેન્સીસ चलो नेगेटिव बैलेंसेस 1 2 3 અને 4 છે તો પહેલા આપણે પાર્ટ કરી દઈએ કયા કયા અલગ અલગ ટાઈપની બેલેન્સેસ છે તો સૌથી પહેલા આપણે ત્રણ પાર્ટ કરીએ છે હા પણ નાઇટ્રોજન છે નાઇટ્રોજન નંબર 7 છે ઇલેક્ટ્રોનિક કન્ફિગરેશન 2 અને 5 થાય કેટલા ઇલેક્ટ્રોન લે 3 ઇલેક્ટ્રોન લે એટલે નાઇટ્રોજન -3 બનાવે ઓકે तो सौथी बेसिक और सौथी कंफ्यूजिंग छे त्रण वस्तु आ नाइट्रोजन छे आ सल्फर छे ना फास्फोरस छे ओके तो एना हेडिंग नी अंदर नीचे ना कंपाउंड छे ये नाइट्रोजन सल्फर फास्फोरस ओछु 2 વધારે 3 ओछु 3 વધારે 4 ओछु 3 વધારે 4 याद રાખવાનું છે કે નાઇટ્રોજન ના ઓક્સાઇડ માં ઓછું 2 વધારે 3 છે અને બાકી ના માં ઓછું 3 વધારે 4 છે બરાબર આવું યાદ રાખશો તો જ ઓકે પછી આ બધાની વેલેન્સી -1 છે આ બધાની વેલેન્સી -2 છે અને આ બધાની વેલેન્સી -2 -2 -2 આ બધાની વેલેન્સી -3 -3 -3 આ બધાની વેલેન્સી -1 એન્ડ -1 એક્સેપ્ટ નાઇટ્રોજન ની વેલેન્સી -3 છે ધીસ ઇઝ ધ એક્સેપ્શન ઓકે हमें बोलाय के रीते एने के भी रीते बोलाय जेम के एकलू होय एनी पाछो कोई ऑक्सीजन न होय तो ड बोलाय ओके पण ओछु बहु खाय बहु वधारे खाय जाय वधारे तो खाय छे अने ओछु छे एटले ने खावा ना मळे तो फाइट करे छे आइट समझ में आयो वधारे एट ओछु आइट एकलू तो ड तो आने कहेवाय फॉस फाइट ड फॉस्फाइड फॉस्फाइड फॉस फाइट फॉस फेट फॉस्फेट समझ में आयो तुमने यूं कहे कि हाइड्रोजन फॉस्फेट लखो तमने ओके हाइड्रोजन फॉस्फेट तो हाइड्रोजन पहला हमेशा पॉजिटिव હોય પાછળ નેગેટિવ હોય હાઇડ્રોજન ની વેલેન્સી +1 છે અને ફોસ્ફેટ ની વેલેન્સી -3 છે ફોસ્ફેટ એટલે વધારે ઓક્સિજન ઓછું 3 વધારે 4 છે અને આ નાઇટ્રોજન 1 હતું સલ્ફર 2 હતું અને બધા ફોસ્ફેટ તો 3 હતા એટલે આની વેલેન્સી 3 છે હવે ક્રીસ ક્રોસ કરો તો આ 3 અહીંયા આવે એટલે કે H3PO4 એટલે 1 અહીંયા જાય તો ધીસ ઇઝ ધ ફોર્મ્યુલા ઓફ હાઇડ્રોજન ફોસ્ફેટ આવી સમજમાં ઓકે હવે આ દરેક વખતે કોઈ છે નહીં તો તમે એને એટલું સિરિયસલી લેજો અને કે લખી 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 ને આ બધું કરવાનું છે ચલો આટલું થઈ ગયું એના પછી
પછી શું લખાયું તું પાછળ પછી તેનો ગ્રુપ ગ્રુપ પાડી દઉં
त्रण चार वस्तु छे, एल्युमिनेट, जिंकेट, प्लम्बेट अने सिलिकेट। एल्युमिनेट इज AlO2, जिंकेट ZnO2, प्लम्बेट PbO2, અને સિલિકેટ SiO3। યાદ રાખજો બધામાં AlO2 ZnO2 PbO2 SiO3 ફોર્મ્યુલા સરખા છે પણ વેરિયેબલ વેલેન્સીસ છે। આની વેલેન્સી માઇનસ વન છે, આ બધાની વેલેન્સી માઇનસ ટુ છે, યાદ રાખજો। એલ્યુમિનેટ AlO2 માઇનસ વન અને ઝિંકેટ ZnO2 માઇનસ ટુ થાય, રાઈટ? આ બધું ઇલેવન્થમાં બી ઘણા નહીં આવડતું હતું, બોલો। तो दिस इज ऑल अबाउट नेगेटिव वैलेंसीज અને જેના ગ્રુપ છે સરખા સરખા, મે એને એક વસ્તુ અહીંયા પડી છે, અહીંયા પડી છે, બધાને સાથે લઈને મે મૂકીને બહુ સરસ તમને સમજાય છે એવી રીતે મૂકી છે। ઓકે, હવે બીજા ઘણા બધા છે કે જે કોઈ ગ્રુપમાં નથી આવતા, જે એકલા એકલા છે। ફોર એક્ઝામ્પલ હાઇડ્રાઇડ ધ, તો H -1 આવે હાઇડ્રાઇડ। પછી છે એસિટેટ, तो आवे CH3COO-1 एसिटेट कहवाई। कार्बोनेट, कार्बोनेट यानी CO3-2 आवे कार्बोनेट। कार्बोनेट पर के बाइकार्बोनेट भी बने, बाइकार्बोनेट। जिनके H मुकी दो प्लस वन थी या माइनस वन थी जैसे बाइकार्बोनेट। साइनाइड तो सी एन माइनस वन आवे। हाँ, बीजू तो एक पढ़ रही हूँ ना, क्लोरेट और हाइपोक्लोरेट। हाँ, फाइव सिक्स या सेवन क्लोरेट, क्लोरेट और हाइपोक्लोराइड। क्लोरेट એટલે ClO3 -1 અને હાઇપોક્લોરાઇડ એટલે ClO -1 આવે। ભઈ આ બધાની પેરિંગ છે કે પેરિંગ અલગ અલગ થી લર્ન કરવાની છે। આ બધું આવડશે તો જ આ ચેપ્ટર આવડશે, આ ચેપ્ટર આવડશે તો 10મો આવડશે, 10th આવડશે તો જ એલિમેન્ટ બધા આવડશે। ઓકે, અને છેલ્લે છે કાર્બાઇડ એટલે C -4। तो दिस इज ऑल अबाउट नेगेटिव वैलेंसेस, बड़ी नेगेटिव वैलेंसेस थे, समझ में आयो? हाँ, बीच भी यूनिक छे, जैसे कोई वेरिएबल वैलेंसेस ना हो, क्लोरीन फ्लोरीन ब्रोमीन आयोडीन। क्लोरीन तो Cl माइनस वन, फ्लोरीन तो F माइनस वन, ब्रोमीन तो Br माइनस वन। अब बताइए कोई पैरिंग ना थी, एक ना एक लाज पाए। आयोडीन तो I minus one। आज वो आनो पिक्चर पढ़े हैं मोगली, इस कंपलसरी बदी बैलेंसेस छे। ये पहला क्वेश्चन बनावानो हमारे टू टेक्सटबुक बंद करेंगे छात्र लाफाने। ओके, होमवर्क मां। नाउ राइटिंग ऑफ केमिकल फॉर्मूला है ना, पची न्यू सेक्शन छे, बहु इजी क्योंकि आप अपने आवर से भाई आवर से तो जो भी पची न्यू आपको चैप्टर आवर से नहीं तो नहीं आवड़े એટલે આ લર્ન કરવાનું છે। फॉर्मूला यू हैव टू नो अबाउट इट्स बैलेंसिंग। फॉर एग्जांपल कैल्शियम क्लोराइड, तुमने यूं के कैल्शियम क्लोराइड लिखो, कैल्शियम क्लोराइड तो पहलू जी नाम हो ये हमेशा पॉजिटिव हो, पाछण नु नाम हो ये नेगेटिव हो, तो लखवानी है कैल्शियम की वैलेंसी, कैल्शियम એટલે કેલ્શિયમ અને એની વેલેન્સી प्लस टू છે, અને ક્લોરીન એની વેલેન્સી માઈનસ 1 છે, જે તમને ખબર હોવી જોઈએ। તો 2 1 અહીંયા આવે, 2 અહીંયા આવે, તેનું ફોર્મ્યુલા છે ક્રિસ ક્રોસ કરો, 2 અહીંયા જાય,
वन यहाँ आवे इतने के सी ए सी एल टू विल बी द आंसर ओके मैग्नीशियम सल्फेट चलो तो मैग्नीशियम एमजी सल्फेट एट नीचे तो बोलो SO4 माइनस टू हुआ या प्लस टू हुआ हाँ तो आज तुमने खबर हो जाए फॉर्मूला ने पहले से जो बनने सरका हुई तो कट थी जाए ये वो नहीं कि टू या लगाना टू या लगाना नहीं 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 यार टू और टू कट थी गया तो ये फॉर्मूला अच्छे MgSO4 विल बी द फॉर्मूला आओ ना लिखी शको तो मैं MgSO4 आ ना लिखी शको याद रखो कोई पण एक एलिमेंट्स छे तो पहलो लेटर कैपिटल हो बीजो लेटर स्मॉल लेटर हो हाँ तो लखाय सल्फर ऑक्सीजन छे आ रीते आम ना लखी शको तो मैं M જેમકે CL ના લખાય કારણ કે આ C એટલે કાર્બન થઈ જાય અને L એટલે તો કોઈ છે જ નહીં પણ CL લખ્યું હોય તો ક્લોરીન સમજાય બીજી વસ્તુ કે સેકન્ડ લેટર કોઈ દિવસ તમે રાઇટિંગમાં ના લખી શકો કશુંમાં ના લખી શકો આવી રીતે ના લખાય કે CL નો આ કમ એલિમેન્ટ છે એને તો હંમેશા પેન ઉપાડીને જ આવી રીતે લખવું પડે ઓકે એલ્યુમિનિયમ સલ્ફેટ चलो तो पहला शू लख एल्युमिनियम लखल्युमिनियम सल्फेट आज सल्फेट SO4 माइनस टू एल्युमिनियम की बैलेंस है कितनी आगे बढ़े नहीं तो प्लस प्लस थ्री हम कट ना थे तो क्रिस क्रॉस करो तो यह फॉर्मुला था Al2 SO4 पर आखा नहीं लगे तो अब ब्रैकेट की बाहर क्राइस थे एल्यूमिनियम सल्फेट ओके एल्यूमिनियम फॉस्फेट एल्यूमिनियम फॉस्फेट तो पहले एल्युमिनियम लखो फॉस्फेट लखो एल्युमिनियम और फॉस्फेट एट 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 वधारे खाय वधारे खाय तो PO3 પણ છે PO4 પણ છે हाँ અને બને ની વેલેન્સી -3 છે વધારે ખાય અને ઓછું તો ફાઇટ કરે આ ફોસ્ફાઇટ છે આ ફોસ્ફેટ છે ઓકે તો ફોસ્ફેટ તો PO4 -3 છે એલ્યુમિનિયમ ની વેલેન્સી प्लस थ्री थ्री कैंसिल द फॉर्मूला विल बी AlPO4 है एल्युमिनियम फॉस्फेट आवड़े हमें केवी रीते बोला है चलो आने भी बोलवा आज पाछल वालों से डी बोलवा क्लोरीन नहीं बोलवा शु बोलवा क्लोराइड बोलवा ओके तो आने से बोला है सोडियम क्लोराइड पची छे एमजी मैग्नीशियम नाइट्राइड चलो लखो मैग्नीशियम नहीं मैंने यहां लिखा हो नाइट्राइड चलो एमजी एन एकलू छे ड एटले एकलू जो आ एकलू तो ड थाय ओछू टू वधारे थ्री छे आ एट कहेवाय बहु खाय अने आ फाइट करे नाइट्राइड नाइट्राइट नाइट्रेट हाँ तो आ -3 छे आ प्लस टू छे तो क्रिस क्रॉस करो तो आंसर इज Mg3N2 थाय मैग्नीशियम नाइट्राइड एल्युमिनियम ऑक्साइड लखो एल्युमिनियम
एक्साम्पल आपे छे तमने पछी एक्सरसाइज में तो बहुत बधा छे एल्युमिनियम ऑक्साइड AlO एल्युमिनियम की वैलेंसी +3 ऑक्सीजन की -2 तो 2 यहां जाए 3 यहां जाए तो आंसर इज Al2O3 आंसर आपका Al2O3 ओके चलो बीजी वस्तु नंबर ऑफ ऑक्सीजन पर थी भी एना नाम होय जेम के CO NO2 SO3 तो आने के भी एक कार्बन एक ने मोनो कहवाय बे ने डाई कहवाय एक ने मोनो कहवाय बे ने डाई कहवाय थ्री ने ट्राई कहवाय तो कार्बन मोनो ऑक्साइड नाइट्रोजन डाई ऑक्साइड सल्फर ट्राई ऑक्साइड जो भी सल्फर ट्राई ऑक्साइड एक कंपाउंड है ऊपर कोई वैलेंसी नहीं कोई वैलेंसी ना हो तो पछी आने कंपाउंड कहवाय समझ में आवे छे आ कंपाउंड जो NO2-1 ए एक रेडिकल भी छे एनी ऊपर कोई वैलेंसी होय तो रेडिकल भी छे पर नाइट्रोजन डाइऑक्साइड एक कंपाउंड भी छे ऊपर कोई चार्ज ना होय तो एक कंपाउंड भी होय समझ में सो कार्बन मोनोऑक्साइड नाइट्रोजन डाइऑक्साइड एंड सल्फर ट्राइऑक्साइड बोलता आवड़ू जो तो आगे बोला पोटेशियम
पोटेशियम अने CNO नी बोलाय हाइपो क्लोराइट हाइपोक्लोराइट नॉट क्लोरेट ओके ओके नेमिंग ऑफ एसिड नेमिंग ऑफ बेस अबे नेमिंग ऑफ एसिड एंड नेमिंग ऑफ बेस जो सांभळो अबे कोई कोई कंपाउंड छे एनी कंपाउंड इज मेड अप ऑफ पॉजिटिव एंड नेगेटिव पार्ट्स थी कोई पण कंपाउंड बनेलू होय बेस पण पॉजिटिव एंड नेगेटिव थी बनेलू होय पण कोने आपणे एसिड कहिए एसिड इज अ कंपाउंड इन विच एज अ पॉजिटिव रेडिकल H+ इज प्रेजेंट नेगेटिव मा कमबे ते नाखियो जो पॉजिटिव पार्ट H+ જ હોય તો ને એસિડ કહેવાય અને જો નેગેટિવ પાર્ટ OH- હોય હાઇડ્રોક્સાઇડ તો એને બેઝ કહેવાય અને સોલ્ટ કોને કહેવાય સોલ્ટ કે એઝ અ પોઝિટિવ પાર્ટ H+ ભી ના હોય અને નેગેટિવ પાર્ટ OH- ભી ના હોય એના સિવાયનું જ કંઈક હોય H+ ભી ના હોવો જોઈએ OH- ભી ના હોવો જોઈએ તો એને સોલ્ટ કહેવાય જેમકે અલગ અલગ એસિડના નામ બોલો અહીંયા પાછળ કારણ કે તમને નેગેટિવ વેલેન્સી આખું આપણે ભરી દીધું નેગેટિવ પાર્ટ ઉપર પોઝિટિવ આપણે મેં તમને પેજ આપ્યો આમાં ઉપર પોઝિટિવ પાર્ટ છે નેગેટિવ પાર્ટ છે તો H+ છે એની બાજુમાં કોઈ પણ નેગેટિવ મૂકી દો જેમ કે Cl મૂકી દો બરાબર Br- 1 મૂકી દો I- 1 મૂકી દો I ફ્લોરિન -1 મૂકી દો જેમ કે H+ છે એની બાજુમાં તમે કંઈ પણ મૂકો NO3, NO2, NO3, SO3, SO4, PO3, PO4 કઈ પણ મૂકો તો આ જે બને એ એસિડ બને તો એના નામ કેવી રીતે બોલશો હાઇડ્રોજન ના બોલે હાઇડ્રોક્લોરિક એસિડ અને પાછળ એસિડ બોલે બે રીતે બોલાય હાઇડ્રોજન हाइड्रोजन क्लोराइड પણ આપણે બોલતા નથી એસિડ બોલીએ છે બધાની પાછળ એસિડ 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 એવું બોલાય જ્યારે એસિડ હોય તો આ હાઇડ્રોક્લોરિક એસિડ હાઇડ્રોબ્રોમિક એસિડ હાઇડ્રોઆયોનિક એસિડ હાઇડ્રોફ્લોરિક એસિડ એવું બોલાય બરાબર આ તો થઈ ગયું પછી અહીંયા જુઓ અહીંયા જુઓ અહીંયા જુઓ જેમ કે H NO2 છે આવી પ્લસ 1 છે અને માઇનસ 1 છે આ 1 અહીંયા જાય અને આ 1 અહીંયા જાય એટલે HNO2 જ થાય તો શું કહેવાય એસિડ તો બોલવું પડે તો શું બોલવાનો ઓછામાં NO2 ભી હતું અને NO3 પણ હોય આ બનેમાં ઓછું કોણ ઓક્સિજન કેમાં ઓછા આમાં તો ભઈ આપણને ઓછામાં રસ છે અને વધારેમાં રિક છે તો જ્યારે એસિડ બોલવું હોય ત્યારે રસ અને રિક નો યુઝ કરીને બોલવાનું છે તો આને કહેવાય નાઇટ્રસ એસિડ પાછળ એસિડ એસિડ હોય તો એસિડ તો બોલવું જ પડે ને એસિડ ક્યારે હોય જ્યારે H+ માં એઝ અ પોઝિટિવ પાર્ટ H+ હોય તો એસિડ કહેવાય તો આને આ H+ H તો બોલવાનું જ નહીં એને એસિડ બોલવાનું તો આને કહેવાય નાઇટ્રસ એસિડ નાઇટ્રિક એસિડ HNO3 પ્લસ 1 માઇનસ 1 કેન્સલ HNO3 બને તો આગળ H છે એસિડ છે અને આ વધારે છે બે રીતે બોલાય જો આને બે રીતે બોલાય જેમ કે H NO2 -1 પ્લસ 1 તો આને હાઇડ્રોજન નો ઉપયોગ કરીને આપણે હાઇડ્રોજન બોલીએ હાઇડ્રોજન ચલો બોલીએ હાઇડ્રોજન ઓછું ઓછામાં શું હોય વધારે ખાય છે ઓછું છે તો ફાઇન કરે છે આવું બી બોલે જ્યારે હાઇડ્રોજન બોલીએ ને તો એટ અને આયન બોલવાનું તો હાઇડ્રોજન હાઇડ્રોજન નાઇટ્રાઇડ થાય અને એવું બોલાય હાઇડ્રોજન નાઇટ્રાઇડ પણ એસિડ છે ને તો આવું ના હાઇડ્રોજન આપણે ના લખીએ ને એના બદલે એસિડ આ પણ નામ સાચું જ છે પણ આપણે આ નથી યુઝ કરતા કેમિસ્ટ્રીમાં હાઇડ્રોજન નાઇટ્રાઇડ કહેવાય અથવા તો ઓછું છે ઓછામાં રસ છે તો નાઇટ્રસ એસિડ તો આને કહેવાય
नाइट्रस एसिड भी बोला है. पूछा महा नाइट्रस एनओ टू छे नाइट्रस एसिड बोले जेम के सर एसिड ने आनी बात करी एसओ फोर और एसओ थ्री ले लिए एच प्लस एसओ थ्री एसओ फोर ले लिए चलो एसओ फोर माइनस टू तो बने एच टू एसओ फोर. ओके तो आने कई कई रीते बोला है आने कई कई रीते बोला है एसओ फोर छे एसओ थ्री माइनस टू छे जेम के आने बोला है વધારે એડ કરે ઓછે ફાઇટ કરે ઓછામાં રસ છે વધારેમાં રીક છે. ઓકે તો આને બોલાય કઈ રીતે હાઇડ્રોજન આ બોલીએ તો આપણે બોલવાનું હાઇડ્રોજન સલ્ફેટ સલ્ફેટ એટ છે ને પણ એવું આપણે બોલતા નથી એમ કહીએ છે. आने भी बोलो आने भी बोलो आने हाइड्रोजन बोला है सल्फेट बोला है हाइड्रोजन सल्फेट अथवा आम बोलू हो तो आने तो एसिड बोला है एसओ फोर ने शू बोला है चलो एसिड माटे सल्फ्यूरिक एसिड ओछा मा रस वधारे मा रीक छे तो आने रीक बोला है એટલે કે सल्फ्यूरिक सल्फ्यूरिक एसिड. आयु समझना सल्फ्यूरिक एसिड भी बोला है तो हमें मैंने तुम्हें कहो कि आ શું કરશું આપણે HSO3 આ +1 છે આ -2 છે તો H2SO3 ના બે નામ બોલો હાઇડ્રોજન સલ્ફાઇડ યસ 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 હાઇડ્રોજન સલ્ફાઇડ અથવા તો સલ્ફ્યુરસ એસિડ અથવા સલ્ફરસ એસિડ आने के बाद हाइड्रोजन सल्फाइड आने भी बोलो हाइड्रोजन सल्फाइड और सल्फ्यू रस एसिड ओछा मा रस छे. हवे बोली जवान एच पीओ थ्री अने एच पीओ फोर आ प्लस वन छे आ माइनस थ्री छे तो एच थ्री पीओ थ्री अने एच थ्री पीओ फोर बने. બોલી જવાનું નામ બોલો ચલો એચ થ્રી પીઓ થ્રી આ ઓછું છે આ વધારે છે આ આઈટ છે આ એટ છે આ રસ છે આ રીક છે બોલો હાઇડ્રોજન પહેલા પહેલું નામ બોલો હાઇડ્રોજન હા ઓછું છે તો ફાઇટ કરશે હાઇડ્રોજન ફોસ્ફાઇડ હાઇડ્રોજન ફોસ્ફેટ પછી પાછળથી બોલો સી છે સલ્ફર નથી ફોસ્ફરસ એસિડ ફોસ્ફરિક એસિડ ઓછા માં રસ વધારે માં રીક ફોસ્ફ્યુરિક એસિડ ખબર પડી ફોસ્ફોરસ એસિડ ફોસ્ફોરિક એસિડ જો કોઈ પણ કમ્પાઉન્ડ હોય એ બધામાં આગળ એઝ અ પોઝિટિવ પાર્ટ યાદ રાખો એઝ આગળ પોઝિટિવ આવે પાછળ નેગેટિવ આવે ખાલી એક જ રેડિકલ એવો છે કે જે પહેલા નેગેટિવ આવે પછી પોઝિટિવ આવે જે છે CH3COO યાદ રાખજો CH3COO નેગેટિવ અને H+ તો એઝ અ પોઝિટિવ H+ પ્રેઝન્ટ હોય તો આને પણ એસિડ કહેવાય કોઈ કહેશે આને શું કહેવાય અને એસિટેટ કહેવાય એસિટેટ અને H+ છે તો એસિડ બનવું હોય તો એસિટિક એસિડ એવું બોલાય એસિટિક એસિડ આખાને આટલાને એસિટેટ કહેવાય આખાને એસિટિક એસિડ કહેવાય. ઓકે ચલો મીનિંગ ઓફ બેઝ કરી લઈએ આપણે એ તો બહુ ઈઝી છે. મીનિંગ ઓફ બેઝમાં એઝ અ OH માઇનસ કંઈ પણ હોય પ્રેઝન્ટ સોરી OH માઇનસ પ્રેઝન્ટ હોય અને પોઝિટિવમાં કંઈ પણ પ્રેઝન્ટ હોય પોઝિટિવ વેલેન્સ એક તો તમને ખબર જ છે જેમ કે CA પ્લસ ટુ અને OH માઇનસ વન આની વેલેન્સી માઇનસ વન છે તો CA OH ટ્વાઇસ બને આને હાઇડ્રોક્સાઇડ કહેવાય. આના બે અલગ અલગ નામ નથી ભાઈ એસિડના અલગ અલગ નામ છે. આને શું કહેવાય કેલ્શિયમ ઓક્સાઇડ OH OH ઓ હોય તો ઓક્સાઇડ કહેવાય OH હોય તો હાઇડ્રોક્સાઇડ કહેવાય. ઓકે હાઇડ્રોક્સાઇડ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ
तो आ एक बेस छे जेमके Na प्लस अने OH माइनस तो एज अ नेगेटिव पार्ट OH माइनस प्रेजेंट होय तो आ बेस छे ओके तो करो प्लस अने माइनस कैंसिल तो एने OH જ કહેવાય તો એને કહેવાય સોડિયમ હાઇડ્રોક્સાઇડ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ આ પ્લસ 2 અને માઇનસ 1 છે અહીંયા 1 અહીંયા આવે 2 અહીંયા આવે તો Mg OH ટ્વાઇસ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ ગોટ ઈટ એઝ અ પોઝિટિવ પાર્ટ H+ પ્રેઝન્ટ હોય તો એને એસિડ કહેવાય કેમિસ્ટ્રીમાં ત્રણ જ વસ્તુ હોય એસિડ હોય બેઝ હોય અને સોલ્ટ હોય એસિડ એટલે પોઝિટિવ રેડિકલ H+ પ્રેઝન્ટ હોય બેઝ એની નેગેટિવ રેડિકલ OH- પ્રેઝન્ટ અને સોલ્ટ જેમ કે અહીં H+ અને OH- સિવાયનું કંઈ પણ બોલો H+ ના બોલો મેટલ માંથી જેમ કે Na અને OH- ની ના બોલો માઇનસ માંથી તો બહુ બધું છે Cl- છે તો NaCl ઇઝ સોલ્ટ મીઠું જે નોર્મલ જે એડિબલ સોલ્ટ છે એને NaCl કહેવાય તો જે મેં ખબર પડી એસિડ base and a solid okay now some compound are also known as as a common name ina naam par thi chemical naam par thi apne ne olakta j nathi ki ke kya kya compound che jem ke nh3 nacl and h2o are the three compound they are not known as a chemical name but just common name and ammonia kevay so kevay अमोनिया आने कॉमन सॉल्ट कहेवाय खावानो मीठू जे आपणे नाखीए छे अने आने वॉटर कहेवाय एवुं ना कहेवाय हाइड्रोजन ऑक्साइड एवुं नथी बोलता आपणे ने वॉटर बोलीए छे समझमां आव्युं ओके आजनो जो लेक्चर छे बहु ज इम्पोर्टेंट छे जेटलुं करायुं एटलुं कम्पलसरी तमारे लर्न करवानुं छे तो ज तमने आगळ केमिकल इक्वेशन आवडशे ओके तो आगळनुं जे पार्ट छे केमिकल इक्वेशन एंड बैलेंसिंग छे तो काले आपको केमिकल इक्वेशन और बैलेंसिंग पती जसे और परम दिवसे चैप्टर पती जसे आ चैप्टर बहुत मोटू नथी ओके और वेडनेसडे टेस्ट छे बधाने कही दो टेस्ट छे मां हूं एक व्हाट्सएप नी अंदर तमारो टाइम थाय एक्जेक्ट सपोज कोई भी टाइम होय 4 ओक्लॉक नो टाइम होय सपोज तो 3 ओक्लॉक नो टाइम होय तमने कदाच 3 ओक्लॉक नो टाइम रहेशे 3 ओक्लॉक नो टाइम होय तो 3 ओक्लॉक के हूं शार्प पेपर मोकलीस एक्जेक्ट अने व्हाट्सएप मां पेपर ग्रुप मां मोकलीस તમારે પેપર લખીને પીડીએફ માં જે રીતે હોમવર્ક મોકલો છે એ રીતે પેપર જે મને પર્સનલ માં મોકલવાનું છે ગ્રુપ માં નહીં ભઈ નકર કોઈનું પેપર બાકી હોય જોજે લખી નાખે એટલે પર્સનલ માં મોકલવાનું છે બિફોર 4 ઓક્લોક જે મોડો મોકલશે તો ભી નહીં ચાલે ટાઈમ ટુ ટાઈમ પીડીએફ બનાવી અને પર્સનલ માં મોકલી દેવાનું છે ઓકે ઓકે ચાલો